આપણે 14 સ્વપ્ન આવે. સો ધોઝ આર વેરી ક્લિયર. વાઇલ ચક્રવર્તીની માતાને એ 14 સ્વપ્ન થોડા ઝાંખા આવે છે. તો હવે આપણે આ 14 સ્વપ્ન સમજીએ. તો 14 સ્વપ્નને સમજવા માટે આપણે એને અડધામાં ડિવાઈડ કરીએ 7 and 7 માં. તો લાસ્ટ 2 yearsથી આપણને જૈનેશભાઈ 35 બોલ બહુ જ પાકા કરાવી દીધા છે. તો એની અપેક્ષા એ જોઈએ તો પહેલા બોલે ગતિ 4 અને બીજા બોલે જાતિ 5. તો ફર્સ્ટ ગતિની અપેક્ષાએ આપણે 7 સ્વપ્ન લઈશું અને પછી બીજા જાતિની અપેક્ષાએ 7 સ્વપ્ન. So ગતિની અપેક્ષાએ we will focus on the દેવગતિ and the તિર્યંશ ગતિ. તો દેવગતિમાંથી ફર્સ્ટ 4 સ્વપ્ન આવશે. એ છે સૂર્ય, ચંદ્ર, દેવ વિમાન અને લક્ષ્મીજી. So to just easily remember it કે આપણે જ્યારે શોપિંગ કરવા જઈએ તો we go in the day or night, right? So સૂર્ય અને ચંદ્ર હોય અને we need some vehicles, right, to move out. So it's a Dev Viman for Dev. And we need money, right? So it's Lakshmiji. So Surya, Chandra, Dev Viman and Lakshmiji. એ દેવ ગતિની અપેક્ષાએ. અને તિર્યંશ ગતિમાંથી હાથી, સિંહ અને બળદ. ઓકે, તો પહેલા બોલે ગતિ 4 અને એ ગતિ 4 માંથી દેવ ગતિ, તિર્યંશ ગતિ અને એના ટોટલ 7 સ્વપ્ન. સૂર્ય, ચંદ્ર, દેવ વિમાન, લક્ષ્મીજી, હાથી, સિંહ અને બળદ. હવે બીજા 7 સ્વપ્ન વી વિલ સી ફ્રોમ ધી જાતિ, એકેન્દ્રિય જાતિ. સો એકેન્દ્રિયમાં પૃથ્વીકાય, અપકાય, તેવુકાય, વાયુકાય, વનસ્પતિકાય એ પાંચેની અંદરથી 7 સ્વપ્ન છે. So let's see first the પૃથ્વીકાય. પૃથ્વીકાયમાંથી આવશે રત્નની રાશિ અને કળશ. તો પૃથ્વીકાયની અપેક્ષા 2 છે. પછી અપકાય પદ્મ સરોવર અને ક્ષીર સમુદ્ર. તો 2 ત્યાં છે. તેવુકાયમાં આવશે અગ્નિશિખા, વાયુકાયમાં ધ્વજા અને વનસ્પતિકાયમાં ફૂલોની માળા. સો એ થયા ટોટલ 7. તો અને બીજા ગતિની અપેક્ષાએ 7. સો દેર આર ટોટલ 14 સ્વપ્ન આ પ્રમાણે છે. બધાને ખ્યાલ આવી ગયો?